भरूचना पानोली ईजीआईडीसीमां प्रचंड धड़ाका साथे आगनी घटना सामे आवी छे। ऋतु फार्मा कंपनी में मोटा विस्फोट साथे आग लागी होवानी घटना सामे आवी छे। कंपनी में प्रचंड धड़ाका साथे आगना जीवंत दृश्यो सामे आव्या हता। दूर दूर सुधी प्रचंड धड़ाकानो अवाज पण संभळायो हतो। अंकलेश्वर पानोलीनी 6 फायरनी टीमे आग पर काबू मेळव्यो। विस्फोट अने आगनी घटनामां जानहानिना कोई समाचार नथी। विरल अमारी साथे फोन लाइन पर संवाददाता जोड़ाई चुक्या छे। विरल, जे रीतनी आ घटना सामे आवी छे, क्या कारणोसर आग लागी हती अने केटलो मुद्दामाल बळीने खाक थयो छे आ घटनामां? जी, एटले जे प्रमाणे प्रચંડ ધડાકા સાથે આગનો લાઈવ વિડિયો સામે આવ્યો છે, જેમાં પાનોલી જીઆઈડીસીની જે ઋતુ ફાર્મા કંપની છે, જેમાં મોડી રાત્રિના સમયે રિએક્ટરમાં કોઈક કારણોસર ધડાકો થયો હતો, જેને કારણે આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું, જેમાં 6-7 ફાયર બ્રિગેડ કલાકોની ભારે જહેમત બાદ આગ ઉપર કાબુ મેળવ્યો અને આગના પગલે લાખો રૂપિયાનું નુકસાન થવા પામ્યું છે, પણ હાલ સુધી કોઈ જાનહાનિના સમાચાર નથી। જી બિલકુલ, વિરલ, જે રીતની આ ઘટના સામે આવી છે, આસપાસના લોકોનું આ ઘટના લઈને કોઈ નિવેદન પ્રતિક્રિયા સામે આવી હતી કે કેમ? ચોક્કસથી આ જગ્યા પર, જે જગ્યા પર કંપની છે એની આસપાસ ગામ છે, પણ દૂર હોવાથી હાલ સુધી કોઈ પ્રતિક્રિયા આવી નથી। બિલકુલ વિરલ, જે રીતની આ ઘટના બની છે, કંપનીમાં પ્રચંડ વિસ્ફોટ થયો હતો, ધડાકા બાદ આગ લાગી હતી, કોઈ પ્રાથમિક તારણ બહાર આવ્યું છે કયા કારણોસર આગ લાગી હતી? જે પ્રમાણે આ વિડીયો સામે આવ્યો છે એ પ્રમાણે કંપનીના અધિકારી સાથે ટેલિફોનિક સંપર્ક કરવામાં આવ્યો, પરંતુ જે કંપનીના અધિકારીઓ છે તે પણ કંઈક બોલવા તૈયાર નહોતા, પરંતુ જે પ્રમાણે આપણી પાસે માહિતી છે એ પ્રમાણે શોર્ટ સર્કિટ થયો હોવાની ઘટના સામે આવી છે। વિરલ, આભાર માહિતી બદલ। અંબાજીના ગબ્બર વિસ્તારમાં દીપડો દેખાયાનો વિડીયો વાયરલ થઈ રહ્યો છે। ગબ્બર પંથકમાં દીપડો દેખાતા લોકોમાં ભયનો માહોલ પણ જોવા મળ્યો હતો। સમગ્ર ઘટનાને લઈને વન વિભાગના કર્મચારીઓ દોડતા થયા છે। વન વિભાગના કર્મચારીઓ દીપડાને પકડવા માટે ગબ્બર પર્વતની આસપાસ જે તળેટી વિસ્તાર છે ત્યાં પાંજરું ગોઠવવામાં આવ્યું છે। દીપડાએ મારણ પણ કર્યું હોવાની વિગત સામે આવી છે, તો સાથે જ જંગલ વિસ્તારમાં જંગલી જાનવરના પગના નિશાન પણ મળી આવ્યા છે। દીપડાની દહેશતને લઈને 51 શક્તિપીઠ પરિક્રમા માર્ગ બંધ કરવામાં આવ્યો છે। દાંતાના જંગલ વિસ્તારમાંથી દીપડો ગબ્બરના પર્વતીય વિસ્તારમાં આવ્યો હોવાનું અનુમાન હાલ લગાવવામાં આવી રહ્યું છે। જે રીતની આ ઘટના સામે આવી છે, 51 શક્તિપીઠ પરિક્રમા માર્ગ હાલ બંધ કરવામાં આવ્યો છે। ગબ્બર વિસ્તારમાં દીપડો દેખાયો છે। ગબ્બર પંથકમાં દીપડો દેખાતા લોકોમાં ભયનો માહોલ પણ જોવા મળી રહ્યો છે। સમગ્ર ઘટનાને લઈને વન વિભાગના કર્મચારીઓ દોડતા થયા છે। વન વિભાગના કર્મચારીઓ દીપડાને પકડવા માટે ગબ્બર પર્વતની આસપાસ જે તળેટી વિસ્તાર છે ત્યાં પાંજરું પણ ગોઠવ્યું છે। દીપડાએ મારણ કર્યું હોવાનું પણ સામે આવ્યું છે, તો સાથે જ જંગલ વિસ્તારમાં કેટલાક જંગલી જાનવરના પગના નિશાનો પણ મળી આવ્યા છે। આ દીપડાની દહેશતને લઈને 51 શક્તિપીઠ પરિક્રમાનો જે માર્ગ છે તેને બંધ કરવામાં આવ્યો છે। દાંતાના જંગલ વિસ્તારમાંથી દીપડો ગબ્બરના પર્વતીય વિસ્તારમાં આવ્યો હોવાનું અનુમાન છે અને હાલ અનુમાનના પગલે જ્યાં માર્ગ છે તેને બંધ કરવામાં આવ્યો છે અને વહેલી તકે દીપડો પાંજરે પુરાય તે પ્રકારની પણ વ્યવસ્થા ગોઠવવામાં આવી છે, કારણ કે આસપાસના લોકોમાં દીપડાના પગલે ડર અને દહેશતનો માહોલ જોવા મળી રહ્યો છે। આ દીપડો દેખાવાના જે આ દ્રશ્યો છે એ પણ કેમેરામાં કેદ થયા છે। આ દહેશતના પગલે જ હાલ 51 શક્તિપીઠનો જે માર્ગ છે તેને બંધ કરી દેવામાં આવ્યો છે અને ઝડપી ધોરણે આ દીપડો પાંજરે પુરાય તે પ્રકારની કામગીરી કરવામાં આવી રહી છે, કારણ કે દીપડા દ્વારા કેટલાક પશુઓનું મારણ પણ કર્યું હોવાનું ઘટના જે છે તે સામે આવી છે। ત્યારે અન્ય કોઈ આ પ્રકારની ઘટના ન બને તેને ધ્યાનમાં રાખીને પાંજરું ગોઠવવામાં આવ્યું છે। મહેન્દ્ર અમારી સાથે ફોન લાઇન પર સંવાદદાતા જોડાઈ ચૂક્યા છે। મહેન્દ્ર, જે રીતની આ ઘટના સામે આવી છે, હાલ પૂરતો તો માર્ગ બંધ કરી દેવામાં આવ્યો છે, પરંતુ લોકોમાં હજી પણ ડરનો માહોલ છે? ચોક્કસ, પણ આપને બતાવી દઉં કે જે રીતે ગઈકાલે અંબાજી ગબ્બર પંથકમાં જે દીપડાની ઘટના જે બની છે અને દીપડો દેખાવાની ઘટના બની છે તેને લઈને હાલ તબક્કે 4 દિવસ માટે પરિક્રમા પથ છે એ પરિક્રમા પથ જે હાલ તબક્કે બંધ કરવામાં આવ્યો છે અને જ્યાં સુધી દીપડો નહીં પકડાવે ત્યાં સુધી આ પરિસ્થિતિ લંબાઈ શકે છે અને ગત રાત્રે જે વન વિભાગ દ્વારા જે પાંજરું ગોઠવવામાં આવ્યું હતું હજી સુધી આ જે દીપડો જે છે તે પાંજરે ફોટાયો નથી, હજી દહેશતનો માહોલ આદિવાસી વિસ્તારમાં બનેલો છે, જે રીતે
ગઈકાલે વાત થઈ હતી અને જે આદિવાસી લોકોના જે કે કૂતરા અને બકરા તાણી ગયાની વાત હતી, હજી પણ આ આદિવાસી લોકો જે છે રાત્રે લાકડી લઈને અને એ બેસે છે અને પોતાના જે જાનવરો જે છે બકરી છે એવા છે તેવા છે સાચવણી કરી રહ્યા છે, તેને હજી દહેશતનો માહોલ બનેલો છે. આજે જે રીતે ગબ્બર પરિક્રમા પથ જે બંધ કરાયો છે તે જોતા યાત્રિકો જે છે પેદલ જતા ગબ્બર ઉપર જતા જોવા મળ્યા હતા અને ગબ્બર પરિક્રમા પથ ઉપર જતા તેમની નારાજગી જોવા મળી હતી કે ગબ્બર પરિક્રમા કરવા આવેલા વ્યક્તિઓને માત્ર ગબ્બરના દર્શન થયા હતા. હેતવી બિલકુલ મહેન્દ્ર, જે રીતની આ ઘટના સામે આવી છે લોકોમાં ડરનો માહોલ હોવો સ્વાભાવિક છે. હાલ વન વિભાગ દ્વારા જે પાંજરું મૂકીને ઝડપી દીપડાને પકડવા માટેની કામગીરી પણ હાથ ધરાઈ રહી છે. વન વિભાગ તરફથી આ મુદ્દે કોઈ પ્રતિક્રિયા કોઈ નિવેદન સામે આવ્યા છે? વિભાગના જે અધિકારીઓ છે અધિકારીઓની જગ્યાએ હાલ તબક્કે જે નાના કર્મચારીઓ છે નાના કર્મચારીઓ આ કામગીરી કરી રહ્યા છે. અધિકારીઓ હજી સુધી કોઈ ઉપસ્થિત જોવા મળ્યા નથી અને નાના જે કર્મચારીઓ છે વન વિભાગના એમને જણાવ્યું છે કે અમારે જે પણ વાત કરી છે અમારા અધિકારીઓ કરશે, તેના કારણે લઈને તેમનો સંપર્ક થઈ શકતો નથી અને હાલ તબક્કે છે જે પરિક્રમા પથ કરાયો છે જે વિડીયોમાં આપ જોઈ રહ્યા છો તે રીતે યાત્રિકો જે છે પેદલ ચાલી અને ગબ્બર ધોધ ઉપર જવા માટે ફરી વળ્યા છે અને વન વિભાગ જે છે એ સતત રાતની જે પાંજરું ગોઠવણી કરી હતી દીપડાને પકડવા માટે અને એ ગોઠવણી હાલ તબક્કે કરેલી છે અને જ્યાં સુધી પાંજરું નહીં પડાય આ રેસ્ક્યુ ટીમ અંબાજી ખાતે સ્થાયી કરવામાં આવી છે. બિલકુલ, હાલ જે રીતની આ માહિતી આવી રહી છે તેના પગલે કેટલા પાંજરા ગોઠવવામાં આવ્યા છે માર્ગ ઉપર દીપડાને પકડવા માટે અને અન્ય પણ કેટલાક વન્યજીવોના પંજરા નિશાન પણ મળી આવ્યા છે, તેને લઈને કોઈ વધુ અપડેટ મહેન્દ્ર? ચોક્કસપણે જે દીપડાના પંજાને જે નિશાન મળી આવ્યા છે 100% વાત છે અને જે રસ્તો છે એ રસ્તો બિલકુલ બંધ કરી દેવામાં આવ્યો છે. જે 10 મંદિર જવાનો રસ્તો હતો એ પણ રસ્તો બંધ કરવામાં આવ્યો છે અને રાતની દરમિયાન જે છે મંદિરમાં જે ગાર્ડ મૂકવાના હતા ગાર્ડ પણ ત્યાંથી હટાઈ દેવામાં હતા જોખમના કારણે લઈને કોઈ અઘટિત ઘટના ન બની જાય તે માટે રહીને અને હાલ તો બાકી વન વિભાગની જે પાંજરે જે ગોઠવ્યું છે હાલ તો બાકી એક જ પાંજરું ગોઠવવામાં આવ્યું છે અને જ્યાં ખાસ કરીને તેને હજી અવર જવર જોવા મળી છે એ સ્થળે જ પાંજરું ગોઠવવામાં આવ્યું છે જેથી કરીને સરળતાથી એ પકડાઈ શકે. એટલી બિલકુલ મહેન્દ્ર, કેટલા સમય સુધી આ પરિક્રમાનો માર્ગ બંધ રહેશે તેને લઈને કોઈ વિગત સામે આવી છે? હા બિલકુલ, જે રીતે હાલ તબક્કે જે દીપડાને પકડવાની પ્રક્રિયા છે આ પ્રક્રિયા પૂર્ણ ન થાય અને જેટલો પાંજરો ન પુરાય ત્યાં સુધી આ પ્રક્રિયા લગભગ હાથ ધરાશે. હાલ તબક્કે જે 4 દિવસ માટે તો પરિક્રમા પથ બંધ કરવામાં આવ્યો છે, પરંતુ તેમ છતાં જો દીપડો નહીં પકડાય અને આ રેસ્ક્યુ ટીમ અંબાજીમાં સ્થાયી રહેશે ત્યાં સુધી આ પરિક્રમા પથ બંધ રહેશે. એનું કારણ છે કે જે પરિક્રમાનો જે રસ્તો છે ખાસ કરીને 3-3.5 કિલોમીટર લાંબો પથ છે તેને લઈને આ પરિક્રમા પથ જે છે એ પસાર થતો હોય છે જંગલ વિસ્તારમાંથી અને જંગલ વિસ્તારમાં જ આ દીપડો હોવાનું માનવાના કારણે આ પરિક્રમા પથ જે છે હાલ તબક્કે 4 દિવસ માટે બંધ કરાયો છે અને ત્યારબાદ જ્યાં સુધી કદાચ સાંજે નહીં પુરાય તો આની અવધિ લંબાઈ શકાય છે. બિલકુલ મહેન્દ્ર, અહીંયા સૌથી મોટી વાત એ સામે આવી રહી છે છેલ્લા ઘણા સમયથી આવા પ્રકારની ઘટનાઓ સામે આવી રહી છે. અલગ અલગ વિસ્તારમાંથી વન્યજીવો જંગલ વિસ્તારમાંથી બહાર નીકળી રહ્યા છે, કેટલાય લોકોના મારણ થયા છે, કેટલાય પશુઓના મારણ થયા છે, સતત આ પ્રકારની ઘટનાઓ સામે આવી રહી છે. એટલે આપણે બતાવી દઉં કે હજી સુધી કોઈ માનવ પક્ષી તરીકે આ દીપડો નથી માનવની કોઈ હાનિ થઈ નથી. હાલ તો બધા જે જાનવરો જે છે અહીંના જે છે લોકો જણાવે છે કે જે સુવર હોય છે જે ભૂંડ કહી શકાય એ આવા ભૂંડ જે છે બિલકુલ ખલાસ થઈ ગયા છે. તો એમનું માનવું એવું છે કે જે ભૂંડ જે છે એનું ખાસ કરી વધારે પડતું મારણ થયું હોય છે અને બીજા પ્રમાણમાં જોવા જઈએ તો ખાસ કરીને જે શ્વાન છે એ શ્વાન આદિવાસી લોકો જે પોતાના ઘરે રાખ્યા હોય છે શ્વાનને મારણ થયા છે. નાના બકરા જે જંગલમાં ચારવા લઈ જતા હોય છે અને ક્યાંક બહાર નીકળી ગયું હોય તો બકરાના મારણ થયાની હકીકત સામે આવી રહી છે. હજી સુધી કોઈ માણસને જાનહાનિ થઈ હોય તેવા સમાચાર નથી જાણવા મળી રહ્યા. હેતવી બિલકુલ એકદમ મહેન્દ્ર, સૌથી મહત્વની વાત છે કે ત્યાંના જે લોકોએ આ દીપડાને જોયું છે તે લોકો તરફથી આ મુદ્દે કોઈ પ્રતિક્રિયા સામે આવી છે કેમ અને માનવ પક્ષી છે કે નહીં તે તો આગળ જ ખબર પડશે, પરંતુ મહત્વની વાત છે ઘણા સમયથી અલગ અલગ વિસ્તારમાંથી રાજ્યના આવા જંગલી જાનવરો જંગલ વિસ્તાર છોડીને બહાર આવી રહ્યા છે. બિલકુલ, આ જે દીપડો છે એમ કહી શકે કે લાંબા સમય બાદ આ દીપડા જોવાની એક પરિસ્થિતિ સામે આવી છે. ઘણા વર્ષો પહેલા આ કહી શકાય છે કે દીપડો જોવા મળેલો હતો એમના વચ્ચા જોવા મળ્યા હતા, ત્યાર પછી અલિપ્ત થઈ ગયા હતા અને હવે લગભગ એમ કહી શકાય છે કે 15-20 વર્ષ બાદ આ દીપડો ફરી એકવાર જોવા મળ્યો છે. એટલે કે લાંબા સમય બાદ આ દીપડો આ પ્રદર્શન જોવા મળ્યું છે, જેના કારણે કોઈ એવી પરિસ્થિતિ હતી નહીં કે વારંવાર જો દીપડો આ વિસ્તારમાં આવતો હોય તો તેને લઈને રેસ્ક્યુ. આભાર મહેન્દ્ર માહિતી બદલ. તો જે રીતે આ ઘટના સામે આવી છે દીપડાના દેખાવાના જે ફોટોઝ અને વિડીયોઝ પણ સામે આવી રહ્યા છે, જેને લઈને ગબ્બર પરિક્રમાનો જે માર્ગ છે તેને બંધ કરાયો છે.
આગળ વધી અન્ય સમાચારોમાં, તો ગાંધીનગરના અડાલજ પાસે સ્કૂલ બસનો અકસ્માત થયો હોવાની ઘટના સામે આવી છે. અડાલજ ગાંધીનગર હાઈવે પર આ બનાવ બન્યો છે. સ્કૂલ બસનો ચાલક ઘાયલ થયો હોવાની પણ માહિતી સામે આવી રહી છે. હોસ્પિટલ ચાલકને ખસેડવામાં આવ્યો છે. હાલ સદનસીબે સ્કૂલ બસમાં બાળકો નહોતા, જેના કારણે મોટી જાનહાનિ આ ઘટનામાં ટળી છે. માનવામાં આવી રહ્યું છે કે બાળકોને સ્કૂલે મૂકીને બસ પરત ફરી રહી હતી અને ત્યારે અકસ્માત થયો હતો. સ્ટંટબાજોને જાણે કાયદાનો કોઈ ડર જ રહ્યો નથી. પોલીસ ડ્રાઈવ યોજે છે પરંતુ સ્ટંટબાજો સુધરતા નથી અને આવો જ એક સ્ટંટનો વિડીયો ફરી વાયરલ થયો છે. પ્રવાસન સ્થળ સ્ટેચ્યુ ઓફ યુનિટીના માર્ગ ઉપર જોખમી સ્ટંટનો વિડીયો વાયરલ થયો છે. પ્રવાસીઓથી સતત ધમધમતા આ રોડ પર કારમાં સવાર એક વ્યક્તિ સીટ છોડીને બારીમાંથી બહાર નીકળી ગયો હતો. આ સ્થિતિમાં અન્ય કાર પસાર થાય તો ગંભીર પરિણામ આવી શકે છે. સતત ધમધમતા આ રોડ પર સ્ટંટ અને બે ક્ષણનો આનંદ અન્ય લોકો માટે જોખમી સાબિત થઈ શકે તેમ છે. તો બનાસકાંઠાના નેશનલ હાઈવે પર મસમોટા ખાડા પડેલા જોવા મળી રહ્યા છે. બાંથાવાડાથી ધાનેરા તરફના હાઈવે ઉપર ખાડાઓના કારણે વાહન ચાલકો પરેશાન બની રહ્યા છે અને ત્યારે હાઈવે પર ખાડાના કારણે અકસ્માતના દ્રશ્યો પણ સામે આવી રહ્યા છે. કોઈ ફિલ્મના સ્ટંટની માફક કાર જાણે હવામાં ફંગોળાઈ હોય તેવા દ્રશ્યો સામે આવ્યા હતા. સામરવાડા નજીક એક કાર ઓવરસ્પીડમાં આવી રહી હતી અને હાઈવે પરના ખાડાના કારણે કાર પેટ્રોલ પંપમાં ઘૂસી અને દિવાલ કૂદીને ખેતરમાં પલટી. સદનસીબે અકસ્માતની ઘટનામાં જાનહાનિ ટળી છે, પરંતુ આ એક કાર ચાલક જ નહીં, ખાડાના કારણે અનેક વાહન ચાલકોના અકસ્માત થતા હોય છે. સ્થાનિકોએ તાત્કાલિક સમારકામ કરાવવાની માંગ કરી છે. પોલીસે કાર ચાલક વિરુદ્ધ ગુનો દાખલ કરીને કાર્યવાહી પણ હાથ ધરી છે. વડોદરામાં કચરાની ગાડીએ બાળકીનો ભોગ લઈ લીધો છે. ડોર ટુ ડોર કચરા ગાડીનો જે ચાલક છે તે બેફામ સ્પીડમાં રિવર્સ લઈ રહ્યો હતો અને બાળકીને આ દરમિયાન તેને કચડી નાખી. બે દિવસ પહેલા જલારામનગર પાસેનો આ બનાવ હતો. અમદાવાદ સિવિલમાં સારવારમાં બાળકીનું મોત થયું છે. નેન્સી દેવીરાજ નામની બાળકીનું મોત થયું છે. બાળકીના મોત બાદ સ્થાનિકોમાં ભારે રોષ વ્યાપી ઉઠ્યો છે. આરોપીની ધરપકડની પણ સ્થાનિકો દ્વારા માંગ કરવામાં આવી રહી છે. આ ઘટના જે સામે આવી છે, અમદાવાદમાં સારવાર દરમિયાન હાલ બાળકીનું મોત થયું હોવાની વિગત સામે આવી છે. વડોદરાની આ ઘટના છે કે જ્યાં કચરાની ગાડીએ એક બાળકીનો ભોગ લઈ લીધો છે. ડોર ટુ ડોર કચરા ગાડીનો ચાલક બેફામ સ્પીડમાં રિવર્સ લઈ રહ્યો હતો અને તેને આ સમય દરમિયાન એક બાળકીને કચડી નાખી છે. બે દિવસ પહેલા જલારામ નગર પાસેનો આ બનાવ હતો. અંકિત તમારી સાથે ફોન લાઈન ઉપર સંવાદદાતા જોડાઈ ચૂક્યા છે. અંકિત, જે આ ઘટના સામે આવી હતી અને હાલ આમાં જે વિગતો આવી રહી છે, લોકોમાં આ ઘટના લઈને ભારે રોષ જોવા મળી રહ્યો છે, વધુ અપડેટ શું છે? હાજી બિલકુલ, તમને જણાવી દે કે ડોર ટુ ડોર કચરાની ગાડી છે, તેના બે વર્ષની જે બાળક છે તેનું, જે ચાર વર્ષનું જે બાળક, માસૂમ બાળક છે, તેનો ભોગ લીધો છે. જલારામ નગર વિભાગ 2 ની અંદરની આ ઘટના છે. કચરો લેવા ગઈકાલે જે બીએમસી ની ગાડી છે તે ગઈ હતી, પરંતુ ગાડી જે કહી શકાય કે જે ડ્રાઈવર છે તે રિવર્સ લેતી વખતે તેનું ધ્યાન ન રહેતા અને ગાડી રિવર્સ ની અંદર ખૂબ જ સ્પીડમાં હોવાના કારણે આ ઘટના ઘટી છે. ત્યારે જે સ્પીડમાં ગાડી હતી અને જે પાછળના ભાગની અંદર એક નેન્સી દેવરાજ નામની જે નાનું છોકરું છે તેનું મોત થયું છે. બે દિવસ અગાઉ બનેલી આ ઘટના અંતર્ગત દીકરીને અમદાવાદ સિવિલ હોસ્પિટલ ખાતે પણ ખસેડવામાં આવી હતી, જ્યાં આગળ સારવાર દરમિયાન તેનું મોત નિપજ્યું છે. બિલકુલ અંકિત, આભાર માહિતી બદલ. દ્વારકા પોલીસે આયુર્વેદિક નશાકારક સિરપની બોટલો ઝડપી લીધી છે. બાતમીના આધારે પોલીસે ખંભાળિયાના ભાણવરી ગામના પાટિયા નજીકથી ગોડાઉનમાં તપાસ કરી અને 15,000 આયુર્વેદિક નશાકારક સિરપની બોટલો સાથે એક આરોપીને પકડી લેવામાં આવ્યો છે. પોલીસે 26 લાખથી વધુની કિંમતનો મુદ્દામાલ પણ જપ્ત કરી કાર્યવાહી હાથ ધરી છે.
द्वारका पुलिस ने नशाकारक सीरप कांड में वधु एक सफलता मिली है। हूँ अपने दृश्य बता मांगीश। द्वारका जिला ना भाणवरी गामे थी 15,000 થી વધુ જે નશાકારક સિરપ છે તે બોટલોનો જથ્થો મળી આવ્યો છે, જેની કિંમત અંદાજી 26 લાખ થી વધુની થાય છે। હાલ દ્વારકા પોલીસે ભાણવરી ગામે ચોક્કસ બાતમીના આધારે રેડ કરતા મોટી સફળતા મળી છે। ભાણવરી ગામે એક ગોડાઉનમાંથી 15,000 નંગ જે નશાકારક સિરપની જે બોટલો છે તે મળી આવતા દ્વારકા પોલીસે કાર્યવાહી હાથ ધરી છે। હાલ એક આરોપીની પોલીસે અટકાયત કરી અને વધુ તપાસ હાથ ધરી છે। મુકુંદ મકરિયા, ન્યૂઝ 18 ગુજરાતી, દેવભૂમિ દ્વારકા। ડાંગ પર ઈશ્વરની અસીમ કૃપા વરસી હોય તેવું અહીંયા આવતા તમામ લોકો પણ અનુભવી રહ્યા છે। અહીં પર્વતો પરની વનરાજી ધોધના આહલાદક દ્રશ્યો જોઈ ડાંગને પ્રકૃતિનું ખજાનું કહેવું સહેજ પણ ખોટું નથી। એકથી એક આહલાદક ધોધ વચ્ચે પ્રકૃતિ પ્રેમીઓ હાલ ભીગુ ધોધમાં ઉમટી રહ્યા છે। જિલ્લાના કોસમાળ ગામ નજીક આવેલા આ ધોધ સુધી તમે વાહન લઈને નહીં પરંતુ પ્રકૃતિ સાથે વાતો કરતા કરતા ટ્રેક કરીને જવું પડશે। અને ભીગુ ધોધની આ જ ખાસિયત પ્રવાસીઓને પોતાની તરફ આકર્ષી રહી છે। ભીગુ ધોધ જવાના રસ્તામાં ભગવાન શિવનું મંદિર પણ આવેલું છે। વરસાદ બાદ સહાદ્રી પર્વતમાળામાં કુદરત સોળે કળાએ ખીલી છે। સૌંદર્ય સજીને બેસેલી એક નવોઢાની જેમ નયનરમ્ય લાગતા અહીંના દ્રશ્યો લોકોને અહીંયા સ્વર્ગની અનુભૂતિ કરાવે છે। ધરતીએ જાણે લીલી ચાદર ઓઢીને સોળ શણગાર સર્જ્યું હોય તેવું લાગી રહ્યું છે। કુદરતના આ નજારો જોઈને લોકોને પોતાનો તમામ થાક ભૂલી જવાય છે અને કુદરતના ખોળે લોકો શાંતિની અનુભૂતિ કરે છે। ઘણી બધી જગ્યા અમે ફર્યા, બટ અહીંયા ભીગુ ધોધ છે। ખાસ કરીને ટ્રેકિંગના જે શોખીન છે એ લોકોએ વન્સ ઇન અ વાઇલ શ્યોરલી ટ્રાય કરવું જોઈએ આ વસ્તુ। ઘણા બધા ધોધો જોયા છે પરંતુ અહીં કુસમાળનો ધોધ એ ખૂબ જ રમણીય છે। અહીંનું વાતાવરણ ખૂબ જ આહલાદક છે। અહીંથી આપણે ટ્રેકિંગ પણ કરવાનું છે। ટ્રેકિંગ કરવાની ખરેખર ખૂબ જ મજા આવે છે। ડાંગમાં જે ઈશ્વરે જે ખજાનો આપ્યો છે પ્રકૃતિનો, જે પ્રકૃતિનો ખજાનો માણવા માટે દરેક લોકોએ આવવું જોઈએ। અને જે ડાંગની અંદર આવીને ડાંગની અંદર જે 80% જેટલો એરિયા એક્સપ્લોર થયેલો જ નથી, એટલે ડાંગ શું છે એ લોકોને ખ્યાલ જ નથી। જો અહીંયા આવશે તો એને ખબર પડશે કે ડાંગ શું છે। અને એ ધોધમાં નાહવાની પણ ખૂબ સુંદર મજા છે, બટ આમાં એડવેન્ચરના હિસાબથી આપણે જોઈએ તો ઘણું લાંબુ વોક કરવાનું છે, તે સિવાય નીચે ઉતરવાનું છે જે ડિસ્ટન્સ ઘણું લાંબુ છે, અને એ તમને ખૂબ જ સારો ટ્રેકિંગનો અનુભવ અપાવી શકે એવી જગ્યા છે।